મોર્નિંગ ટુ ઓલ મિત્રો, આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ વ્હીકલ્સ ડિફરન્ટ સિસ્ટમ જેના અનુસંધાને આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા ઇન્સ્પેક્શન ઓફ ધ ગિયરબોક્સ એસેમ્બલીને આપણે વ્હીકલની અંદરથી રિમૂવ કર્યા બાદ જે સ્ટેપ બાય સ્ટેપ તેની અંદર જે ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે અલગ અલગ જે કમ્પોનન્ટ અથવા તો ગિયરનું, તો તે કઈ રીતે કરવામાં આવે છે તેના વિશે આપણે જોઈશું. ઇન્સ્પેક્ટ ફોર ધ ફ્રી મૂવમેન્ટ ઓફ સ્લીવ ઓન ધ હબ, એટલે કે સૌથી પહેલા હબ ઉપર સ્લીવની ફ્રી મૂવમેન્ટ માટે ચેક કરવામાં આવતું હોય છે. તો અહીં સિંક્રોનાઇઝર સ્લીવ જે છે તેને સિંક્રોનાઇઝરને હબ ઉપર ફ્રી કઈ રીતે ફરે છે કે કેમ તેના માટે ચેક કરવા માટેની મેથડ જોઈએ. પહેલા ધ સિંક્રોનાઇઝર સ્લીવ મસ્ટ બી ફિટ સ્નગલી ઓન ધ હબ, એટલે કે સિંક્રોનાઇઝર સ્લીવ જે છે તે તેના સિંક્રોનાઇઝરનો જે હબ હોય તો તેની ઉપર ફ્રી ફરી શકે તેવી હોવી જોઈએ. ચેક ધ ફ્રી મૂવમેન્ટ ઓફ ધ સિંક્રોનાઇઝર સ્લીવ ઓન ધ હબ બાય ફિટિંગ ઇટ ઓન ધ હબ એઝ શોવન ઇન ફિગર. ત્યારબાદ જે સિંક્રોનાઇઝર સ્લીવ જે છે તે સિંક્રોનાઇઝરના હબ ઉપર ફિટ કરવામાં આવે છે અને તેની ફ્રી મૂવમેન્ટ માટે ચેક કરવામાં આવે છે. અને કઈ રીતે જે ચેક કરવાની હોય છે તો તે આપણે જોઈ શકીએ છીએ. બાજુની અંદર ફિગર છે તેની અંદર, અહીં આ જે ફિગર જે છે તેની અંદર આપણને સિંક્રોનાઇઝર હબ જે છે ત્યાં ટીથ વાળું ગિયર જે છે તે પ્રમાણે દર્શાવવામાં આવ્યો છે અને તેના ઉપર આ રીતે સ્લીવ લગાડવામાં આવે છે. ત્યારબાદ તેની અંદર ફ્રી મૂવમેન્ટ જે છે તો તેને આવી રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ થોડી ફેરવવામાં આવે છે સ્લીવને, અને ફ્રી મૂવમેન્ટ કેટલા પ્રમાણમાં થાય છે તેના માટે ચેક કરવાની રહેતી હોય છે. અહીં જે ટીથ હોય છે સ્લીવના તે હબના સ્લીવ સાથે મેચ થતા હોય છે અને તેને આગળ પાછળ મૂવમેન્ટ કરાવી અને તેને ફ્રી મૂવમેન્ટ માટે ચેક કરવાનો રહેતો હોય છે. નેક્સ્ટ આવે છે ઇન્સ્પેક્ટ ધ વિયર ઇન ધ સિંક્રોનાઇઝર રિંગ. ત્યારબાદ સિંક્રોનાઇઝર રિંગ જે છે કે જે સિંક્રોનાઇઝર યુનિટની બંને તરફ લગાડવામાં આવેલી હોય છે અને આ રિંગ જે છે તે લોકિંગ કરવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવતી હોય છે. તો દરેક જે સિંક્રોનાઇઝર ગિયર જે હોય છે તો તેની સાથોસાથ જે સિંક્રોનાઇઝર યુનિટ જે લગાડવામાં આવતું હોય તો તેના બંને છેડા ઉપર, એટલે કે જે બંને તરફ ગિયરને શિફ્ટિંગ કરવા માટેના છેડા જે છે તો તેના તરફ સિંક્રોનાઇઝર રિંગ જે છે તેને માઉન્ટ કરેલી હોય છે. તો આ રિંગનું ઇન્સ્પેક્શન કરવાનું હોય તો તે કઈ રીતે કરવામાં આવે છે તે જોઈએ. ઇન્સ્પેક્ટ ધ રિંગ વિઝ્યુઅલી એન્ડ સી ધ સ્કીમિંગ ઓન ધ રિંગ. ત્યારબાદ સૌથી પહેલા જ્યારે આપણે જેટલા જે ગિયર સિંક્રોનાઇઝર યુનિટ જે છે તો તેની સાથે સિંક્રોનાઇઝર રિંગ જે ઉપયોગમાં લેવામાં આવતી હોય તો તેને સૌથી પહેલા વિઝ્યુઅલી સ્કીમિંગ માટે ચેક કરવામાં આવતું હોય છે. ઓલ્સો ટ્રાય ટુ ઇટ એન્ડ રિંગ ઇન ધ ગિયર એન્ડ સી that whether it fit without any clearance or not. ત્યારબાદ રિંગને ગિયરની સાથે કોન્ટેક્ટ કરવામાં આવે છે અને તે વખતે એ ચેક કરવાનું હોય છે કે તેની અંદર કોઈ પણ પ્રકારનો ક્લિયરન્સ છે કે કેમ અને તે ફિટ યોગ્ય રીતે થઈ શકે છે કે કેમ, આમ તેને ચેક કરવાની રહેતી હોય છે. ઇફ ફિટ સ્નગલી રિંગ કેન બી યુઝ અગેન. અને જો રિંગ જે છે તે ગિયરની હબની એસેમ્બલી જે છે સિંક્રોનાઇઝર હબ એસેમ્બલી અથવા તો જે ગિયર એસેમ્બલી જે છે તો તેની સાથે યોગ્ય રીતે ફિટ થઈ જાય અને કોઈ પણ પ્રકારનું ક્લિયરન્સ કે એવું માલુમ ના પડે તો આવા કિસ્સામાં આપણે સિંક્રોનાઇઝર રિંગને ફરી વખત ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ રીતે આપણે જેટલા પણ ગિયર બોક્સની અંદર ગિયર હોય તો તેના માટે સિંક્રોનાઇઝર જે રિંગ આપવામાં આવેલી હોય છે તો તે બધા જ ગિયર માટેની રિંગને વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક ચેક કરવાની રહેતી હોય છે. હવે કઈ રીતે અહીંયા ચેક કરવાની હોય છે તો તે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ જે છે ગિયર છે અને તેની ઉપર આવી રીતે સાઈડમાં જે ગિયરનો હબ આવતો હોય તો તે તરફ તેની અંદરના ભાગે તે પેસેજમાં આ રિંગને ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ સિંક્રોનાઇઝર રિંગને ગિયરની ઉપર ફેરવવામાં આવે છે અને આ વખતે ક્લિયરન્સ જે છે તે ચેક કરવામાં આવે છે અને તે કઈ રીતે ફિટ થઈ શકે છે તેના માટે પણ સાથોસાથ ચેક કરવાની રહેતી હોય છે. નેક્સ્ટ આવે છે ઇન્સ્પેક્ટ ફોર ધ શિફ્ટર ફોર્ક ટુ સ્લીવ ક્લિયરન્સ એન્ડ રિંગ ગિયર ક્લિયરન્સ. ત્યારબાદ જે શિફ્ટર ફોર્ક જે છે કે જેને આપણે ગિયર બોક્સની અંદર શિફ્ટિંગ માટે ઉપયોગમાં લઈએ છીએ
તો તેને જે સ્લીવની અંદર બેસાડવામાં આવે છે અથવા તો જે રિંગની અંદર બેસાડવામાં આવે છે, તો તેના માટે તેનો ક્લિયરન્સ જે છે તે કેટલા પ્રમાણમાં છે તે ચેક કરવાનો રહેતો હોય છે. Place shifter fork on the engaging sleeve and measure the clearance using the thickness gauge. ત્યારબાદ સૌથી પહેલા આપણે જે સ્લીવ જે સિંક્રોનાઇઝર યુનિટ ઉપર લગાડવામાં આવેલી હોય છે કે જેને આપણે શિફ્ટ કરીને ગિયર જે છે તે ચેન્જ કરતા હોય, તો તેની અંદર શિફ્ટર ફોર્કને માઉન્ટ કરવામાં આવે છે કે જે અહીંયા બાજુની અંદર ફિગરમાં બતાવવામાં આવેલો છે કે શિફ્ટર ફોર્કને સ્લીવ ઉપર કઈ રીતે બેસાડવામાં આવે છે. ત્યારબાદ આવી રીતે થિકનેસ ગેજ જે છે તેને અંદર દાખલ કરવામાં આવે છે અહીં, અને તેની બંને વચ્ચે શિફ્ટર ફોર્ક અને સ્લીવ્સ વચ્ચે કેટલા પ્રમાણમાં ક્લિયરન્સ જે છે તે થિકનેસ ગેજની મદદથી મેજર કરવાનો રહેતો હોય છે. નેક્સ્ટ આવે છે ચેકિંગ ધ રિંગ to gear clearance by placing the ring in the gear and using thickness gauge for measuring the clearance. ત્યારબાદ રિંગને ગિયરની અંદર લગાડવામાં આવે છે અને તેના વચ્ચેનો ક્લિયરન્સ જે છે તેને ચેક કરવાનો હોય છે, અને આ ચેક કરવા માટે પણ આપણે થિકનેસ ગેજ જે છે તે ક્લિયરન્સના મેજરમેન્ટ માટે યુઝ કરી શકીએ છીએ. એટલે કે આ રીતે ગિયર જે છે તેને બેસાડવામાં આવે છે અને તેનું ઇન્સ્પેક્શન જે છે તે ઘસારા માટે કેટલું છે તેમ પણ આપણે જાણી શકીએ છીએ. ઇટ ઇઝ સિમિલર એઝ ધ ઇન્સ્પેક્શન ધ રિંગ વિયર. અને આ જે પ્રોસેસ જે છે તે આપણે રિંગની અંદર જે વિયર ચેક કરવાની પ્રોસેસ છે તેને સમાન અથવા તો તેને મળતી પ્રોસેસ જેવી જ પ્રોસેસ છે તે ધ્યાને કરવામાં આવતી હોય છે. અધર ઇન્સ્પેક્શન. હવે બાકીના જે ઇન્સ્પેક્શન જે છે તેના વિશે જોઈએ. After inspecting the ECBO component, it is necessary to inspect that the following things before assembling the gearbox. હવે આપણે જે ઉપર કમ્પોનન્ટની અંદર ઇન્સ્પેક્શન કરી ગયા, તો તેના જ્યારે આપણે ગિયરબોક્સનું એસેમ્બલિંગ કરી રહ્યા હોઈએ છીએ તો તે વખતે અમુક જે મુદ્દાઓ જે છે તેને ધ્યાને લઈ અને ગિયરબોક્સના બાકીના પાર્ટ્સ અથવા તો જે કમ્પોનન્ટ જે છે અથવા તો જે એસેમ્બલી પાર્ટ્સ જે છે એસેમ્બલ થતા હોય અથવા તો હાઉસિંગ છે, તો તેના માટેના અમુક ચેકિંગ પોઈન્ટ જે છે કે જેનું ઇન્સ્પેક્શન પણ સાથોસાથ કરવું જરૂરી બનતું હોય છે, કે જેથી આપણે વ્હીકલની અંદરથી આપણે ગિયરબોક્સને સર્વિસિંગ માટે દૂર કર્યો હતો તો પૂરા પ્રમાણમાં આપણે યોગ્ય રીતે તેનું સર્વિસિંગ કરી શકીએ. ફર્સ્ટ વન ઇઝ ઇન્સ્પેક્ટ ફોર ધ ક્રેક એન્ડ worn or damage the bearing bores and thread. ત્યારબાદ સૌથી પહેલા આપણે બેરિંગને તેના જે બોર છે તેના માટે ચેક કરવામાં આવે છે અને તેના થ્રેડ માટે ચેક કરવામાં આવે છે, અને તેની અંદર કોઈ પણ પ્રકારની ક્રેક થયેલી છે અથવા તો તે વર્નઆઉટ થયેલું છે અથવા તો તેની અંદર કોઈ પણ પ્રકારની ખરાબી આવેલી છે, નુકસાન થયેલું છે, તેના જે બોલ છે અથવા તો ઘસારો કેટલા પ્રમાણમાં છે, તેના બોલ ટીપાઈ ગયા છે, તેની અંદર સ્લોટ ટોચા પડી ગયા છે, ખાડા પડી ગયા છે, તો આવી રીતે અલગ અલગ પ્રકારના જે ડિફેક્ટ માટે તેને ઇન્સ્પેક્શન કરવું બેરિંગને કરવું પડતું હોય છે. નેક્સ્ટ આવે છે ચેક ફ્રન્ટ એન્ડ બેક ઓફ ધ કેસ ફોર નિક્સ એન્ડ બર્ન. ત્યારબાદ જે બેરિંગ હાઉસિંગ જે છે ગિયરબોક્સનું મેઇન કેસ કન્ટેનર કે જેની અંદર આપણે ગિયરબોક્સ એસેમ્બલી જે છે તે ઇન્સ્ટોલ કરતા હોઈએ છીએ, તો તેની આગળ અને પાછળની તરફ તેની જે સપાટી જે છે તેની ઉપર કોઈ પ્રકારના બર કે નીક આવી ગઈ છે કે કેમ તેના માટે તેને ચેક કરવાનું રહેતું હોય છે. ઇન્સ્પેક્ટ ધ બેરિંગ ઇનર એન્ડ આઉટર રેસ ફોર ધ બર એન્ડ સમરિંગ એન્ડ સ્કોરિંગ. ત્યારબાદ જે આગળ અને પાછળ જે બેરિંગ આપણે ગિયરબોક્સની અંદર યુઝ કરીએ છીએ તો તે બેરિંગની અંદર તેના ઇનર રેસ અને આઉટર રેસ એને ચેક કરવામાં આવે છે, અને જો તેની સપાટી ઉપર કોઈ પણ પ્રકારના બર આવી ગયા હોય કે તેની સપાટી ઘસાઈ ગઈ હોય, તેની ઉપર સ્કોરિંગ થયું હોય તો તેના માટે તેને ઇન્સ્પેક્શન કરવાનું રહેતું હોય છે. ઇન્સ્પેક્ટ ધ શિફ્ટર ફોર્ક ફોર બેન્ટ ઓર એની અધર ડેમેજ. ત્યારબાદ જે આપણે ગિયરબોક્સની અંદર જે ગિયરને શિફ્ટ કરવા માટે શિફ્ટર ફોર્કનો ઉપયોગ કરીએ છીએ તો તે બેન્ટ થયો છે કે કોઈ પણ પ્રકારનું ડેમેજ તેની અંદર હોય તો તેના માટે તેને ચેક કરવું જોઈએ. ઇન્સ્પેક્ટ પ્રેશર સ્પ્રિંગ, એરેસ્ટિંગ પિન એન્ડ ફોલોઅર્સ ફોર ઇટ્સ રીયુઝેબિલિટી. ત્યારબાદ જે આપણે લોક માટેની પિન, પછી પ્રેશર સ્પ્રિંગ અને બાકીના જે કોઈ પણ ફોલોવર હોય છે કે જેને આપણે ગિયરબોક્સની અંદર ફરી વખત ઉપયોગમાં લઈ શકીએ કે કેમ તેના માટે તેને ચેક કરવા પડે છે, તેનું ઇન્સ્પેક્શન કરવું પડતું હોય છે. After inspecting all the components, refer to the repair data of a respective gearbox from the service manual.
હવે આપણે બધા જ કમ્પોનન્ટ જે ગિયરબોક્સના છે તેનું વારાફરતી ઇન્સ્પેક્શન કરી દીધું. ત્યારબાદ તેને આપણે જે વ્હીકલની માટેની સર્વિસ મેન્યુઅલ આપવામાં આવ્યું હોય છે તો તેની અંદર ગિયરબોક્સની અંદર તેના ડેટા સર્વિસિંગ માટેના ડેટા આપવામાં આવેલા હોય છે. તો આ ડેટા સાથે આપણે જે ઇન્સ્પેક્શન કર્યું તો તે વખતે કોઈ પણ પ્રકારની જે માહિતી મળી છે તો તેને તેની સાથે કમ્પેર કરવામાં આવે છે. If it meet the reusability criteria in the repair data in service manual, then the part are used again. હવે જો આપણે જ્યારે કમ્પેરિઝન કરીએ તો આપણને કમ્પેરિઝન કરતા માલુમ પડે છે કે જો આપણે જે ઇન્સ્પેક્શન કર્યું અથવા તો જે સર્વિસિંગ જે આપણે જાણ્યું તેનાથી આપણને એવું લાગે કે આ જે ડેટા છે તે પ્રમાણે આપણે આ કમ્પોનન્ટ્સને અથવા તો આ જે યુનિટ જે છે તેને આપણે ફરીથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો આવા કિસ્સામાં તેને ફરીથી આપણે આ જે ક્રાઇટેરિયા જે છે તે પ્રમાણે આપણે તેને ફરીથી ઉપયોગમાં ફરીથી ઇન્સ્ટોલેશન જે છે તેની અંદર કરી શકીએ છીએ. જનરલી ઇટ ઇઝ નોટ પ્રિફરેબલ ટુ reuse any of the component in the gearbox which are out of year limit. સામાન્ય રીતે જો ગિયરબોક્સના કોઈ પણ કમ્પોનન્ટ તેની ઘસારા લિમિટ કરતા વધારે ઘસારો થઈ ગયો હોય તો આવા કિસ્સામાં તેને ફરીથી ઉપયોગમાં લેવા ના જોઈએ, એ પણ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. તો આ રીતે ગિયરબોક્સ એસેમ્બલીની અંદર આપણે જે કોઈ પણ ઇન્સ્પેક્શન પ્રોસિજર જે હોય તો તેને ફોલોઅપ કરી અને તેને ચેક કરવાનું રહેતું હોય છે. અને શક્ય જણાતું હોય કે જે પાર્ટ્સ આપણે રીયુઝ કરી શકતા હોય તો તેને અલગ કરી દેવાના, અને જે આપણે રિપ્લેસ કરવાના રહેતા હોય છે તો તેને તેવા જે કમ્પોનન્ટ જે છે તો ગિયર ને શાફ્ટ કે પછી બેરિંગ્સ કે તો તેને આપણે બદલવા હિતાવહ હોય છે.